દર વર્ષે ગોકુળ ઇન્દ્રદેવની પૂજા કરે છે. વરસાદ માટે આભાર માનવામાં આવે છે. પરંતુ કાનાના એક પ્રશ્નએ ગોકુળવાસીને સત્યનું ભાન કરાવ્યું. ઇન્દ્ર પૂજાને બદલે પ્રકૃતિ પૂજા થવી એ કોઈ અવગણના નથી, પરંતુ આત્મનિર્ભરતા અને ભક્તિનો નવો માર્ગ છે. આજે ગોકુળમાં પૂજાની નવી દિશા બદલાવાની છે અને ઇતિહાસ રચાવાનો છે. બાબા, આપણે સૌ શેની તૈયારીઓ કરી રહ્યા છીએ? લાલા, આજે દેવરાજ ઇન્દ્રની પૂજા છે, જેની તૈયારીઓમાં સૌ કોઈ વ્યસ્ત છે. ઇન્દ્રની પૂજા? પરંતુ શા અર્થે? ઇન્દ્ર તો દેવતાઓનો દેવતા છે, જે આપણને વરસાદ આપે છે, જેનાથી આપણો જીવન નિર્વાહ થાય છે. પરંતુ બાબા, સૂર્યચંદ્રમાંથી પ્રકાશ અને પોષણ મળે છે. પર્વતો અને જંગલોમાંથી ઔષધિ ને રત્નો પ્રાપ્ત થાય છે. તો પ્રકૃતિની પૂજા નહીં ને ઇન્દ્રની પૂજા શા માટે? એ સ્વર્ગના રાજા છે અને આપણે તો પૃથ્વી પર રહીએ છીએ, માટે ઇન્દ્ર પૂજા બંધ થવી જોઈએ. પરંતુ વત્સ, ઇન્દ્રની પૂજા તો આપણા સૌની પરંપરા છે. આપણા કુળદેવતા તરીકે પૂજાતા ઇન્દ્રની પૂજા કરવાની પરંપરા આપણે નિભાવવી જોઈએ. પરંતુ પંડિતજી, દેવ તો કર્મના બંધનમાં બંધાયેલા છે. આપણે તો ગાય, જમીન અને પર્વત પર નિર્ભર છીએ, જે આપણું જીવન ધારણ કરે છે, આપણા ગાયોનું રક્ષણ કરે છે, જે વૃક્ષ, પાણી અને છાયા આપે છે. એ ગોવર્ધન જ આપણા સાચા દેવતા છે. તો આપણે કુળદેવતા તરીકે ગોવર્ધન પર્વતની જ પૂજા કરવી જોઈએ. આહાહાહા, હે બાળ ગોપાલ, આજે તેમને સત્યનું ભાન કરાવ્યું. આ કોઈ સામાન્ય બાળક નથી, આ તો કોઈ દિવ્યાત્મા છે, જેને અમારા સાક્ષાત વંદન હો. નંદરાજ, ચાલો એક ક્ષણવાર પણ વિચાર કર્યા વગર ગોવર્ધન પર્વતની પૂજા કરીએ. જો આજ્ઞા પ્રભુ. ઓમ અગ્ને સ્વાહા, ઓમ સોમાય સ્વાહા, ઓમ અગ્ને સ્વાહા, ઓમ સોમાય સ્વાહા. અરે, મારો યજ્ઞ અટકાવ્યો? હું તો દેવરાજ છું. મેઘો પ્રલય વરસાવો. અરે, આ તો સ્વયં અભિમાની ઇન્દ્ર આવ્યા છે. વત્સ, અભિમાની ઇન્દ્રના કોપથી બધું જ નાશ પામશે. ડરો નહીં બાબા, જે શરણાગત થાય એનું રક્ષણ કરવું એ જ પરમાત્માનો ધર્મ છે. સાત દિવસ સાત રાત, 7 દિવસ 7 રાત, એક આંગળી પર અડગ પર્વત. આ કોઈ બાળક નહીં, પરબ્રહ્મ છે, પરબ્રહ્મ. પ્રભુ, અહંકારે મને અંધ બનાવ્યો. આપ તો દેવતાઓના દેવતા છો, મને ક્ષમા કરો પ્રભુ. ઇન્દ્ર, શક્તિ સાથે વિનમ્રતા ન હોય તો વિનાશ નિશ્ચિત છે. જાઓ અને ધર્મથી રાજ કરો. અહંકાર વિનાશાય ભક્ત રક્ષણ હેતવે, ધૃતો ગિરી કરાગ્રેણ બાલ રૂપેણ કેશવ. અહંકારનો નાશ અને ભક્તોના રક્ષણ માટે બાલ રૂપે કેશવે આંગળી પર પર્વત ધારણ કર્યો છે. ગિરિરાજ ધરણની જય.